आजे आद्य शक्ति वेदमाता देवमाता विश्वमाता माँ गायत्री पावन सानिध्य में नवयुगनी दिव्य धरोहर कही शकाय एवी नारी जागृति अभियान ना प्रथम सोपान रूप कन्या कौशल्य शिबिर ने आज परम पूज्य गुरुदेव युग ऋषि दृष्टा पोताना जीवन काल दरमियान मात्र ने मात्र नानी सरखी वय में बाड़क ने लगभग 5-6 वर्ष नो थाय एटले स्कूल में भणवामां मूकवामां आवे। परम पूज्य गुरुदेव स्कूले जता ने ते वखतनी स्कूलो एवी नहोती के जे सरस मजानुं भवन बनेलू होय, छापरू बनावेलू होय अने ए छापरामां गामना छोकराओने बेसाडवामां आवे। गाममांथी एवी विशेष विभूतिवान व्यक्तिओ पैदा थती के जे गामना बाळकोने सारामां सारा आदर्शो शीखवाना मळे, मारा गामनुं बाळक सारुं बने ए माटे जाते समर्पण करती एवा केटला शिक्षको हता। धोती जब्बो ने माथे टोपी पहेरी ने घर में सांज पड़े कदाच खावानू बनशे के नहीं बने एवी स्थिति हती, पण एक दिल में दर्द हतो के मारा गामना बाळकोनी अंदर तो हूँ सारा में सारा श्रेष्ठ सद्गुणो जागृत करूं। अने तेवो झाड़ नीचे बेसीने बाळकोने भेगा करता भणावता, शू पगार मळशे अने मारू जीवन केम चालशे एनी अमने चिंता नहोती। तमे घरना माता पिता ने जो मान सम्मान नहीं आपो केम, कारण शू छे? अपनी मानसिकता एवी बनी गई छे, आजे मोटा मां मोटी परिस्थिति एटले मोटी विभीषिकाओ उभी छे एटले परिस्थितिओ वणसी छे के मानसिकता एवी बनी गई छे के आपने तो कोई नु सांभळीए नहीं, आपने तो आपनी मस्ती थी ज रहेवानुं जाणीए, घर में बो के करे तो हूँ तो कोई नु न सांभळुं। केम आपणे एटले कोण तू, एवुं केवुं प्राणी छे कि तू कोई ना थी वसमा ना आवी सके? मनुष्य मात्र ने बंधन में रहेवुं ज पड़शे अने एमां पण स्त्री ने खास। परम पूज्य गुरुदेवे एक तरफ एनी स्वतंत्रता की बात करी छे ने तो बीजी तरफ विवेक नी साथे मर्यादाओनो स्वीकार पण करे ए वात उपर पण पूरू एमने महात्म्य बताव्यु छे, पूरेपूरू ध्यान दोर्यु छे। दीकरीओने पड़दामां केम राखवामां आवती हती अने पड़दानुं कारण शुं छे? कारण के संसारने सारामां सारी रीते चलावी शकवा माटे तेनी अंदर पूरेपूरी रीते सुरक्षा रहे एटला माटे तेने माथा उपर पल्लू जरूरी हतुं। અને આ બધું નીકળી ગયું ને એટલે સ્વચ્છંદી બની ગઈ છે, કોઈ મર્યાદા નથી રહી। જેમ ફાવે તે રીતે ચાલવા માંડે છે, જેમ વડાપ્રધાનને ક્યાંય પણ જવું હોય તો ન જઈ શકે, એને ઈચ્છા થાય કે ચાલ હું બજારમાં નીકળી જઉં, ન જવાય। સિક્યુરિટી વિના એ કદી પણ કદમ બહાર મૂકી શકતો નથી, राष्ट्रपति सिक्योरिटी विना कदी बाहर निकली शकतो नथी, एनु पद ऊंचू छे, एने सिक्योरिटी विना चालवानी अनुमति नथी। एम समाजनी अंदर अति उत्तम मां उत्तम श्रेष्ठ मां श्रेष्ठ स्थान नारीओनुं छे अने एटले नारीओ सिक्योरिटी विना कदी पण आगळ न चाली सके, एने सिक्योरिटी नी जरूर छे, न चाली सके, एनुं स्थान एटलुं ऊंचू छे। राष्ट्रपति ने वडाप्रधान करता पण ऊंचू स्थान एनुं छे अने समाजने ऊंचो उठावा माटेनी जवाबदारी एनी छे अने एटला माटे एने सिक्योरिटीनी जरूर छे। हूँ ये बात नहीं मानती कि जे दीकरीओ खूब भणे परंतु भणवानी पाछळ तमारी तमारी पोतानी जात उपर संयम केटलो। भणो, दीकरीओ भणावी जोईए पण भणता जईने तमारामां तमारी जात उपर संयम केटलो नथी राखी शकता? घरमां बेसी जाओ, संयम नहीं राखी सकता तो घर में बेसी जाओ, नहीं जरूर भणवानी, एवी दीकरीओने भणावानी कोई जरूर नहीं। हूँ एने नहीं मानू, हूँ एने नहीं मत आपू, संयम केड़वो पोतानी जात उपर, माता पिता नो विश्वास केड़वो कि परिस्थिति गमे तेवी मारी सामे आवशे परंतु हूँ मारी जातनुं रक्षण करीश, हूँ मारा मानसिक रीते हूँ मारी स्वयंनी रक्षा माटे हूँ तैयार रहीश। परम पूज्य गुरुदेव बंने तरफनी दृष्टि केड़वी छे। एक तरफ एवं पण कह्युं छे कि घर अने परिस्थिति माटे काले आपना भाईए पण कह्युं कि तमे तमारी जाते स्वयं रीते कंई कमाई शको एवं पण करो कि आपने कोईना उपर आधारित न बनवू पड़े। पण ज्यारे बे पैसा कमाती दीकरी थई जाय छे ने
ત્યારે એટલો વર્ચસ્વ જમાવા માંડે છે, એટલો રૂવાબ જમાવા માંડે છે ઘરમાં કે હું મારા પૈસેથી લાવું છું, હું મારા પૈસેથી કામ કરું છું, હું મારા પૈસે લે. તારે તને આવું અભિમાન આવતું હોય તો નથી કમાવાની જરૂર, તો તું ઘરમાં બેસ. તારામાં એ વિવેક હોવો જોઈએ કે હું મારા ઘરની પરિસ્થિતિઓને પહોંચી વળવા અથવા તો ઘરમાં કોઈ રીતે કોઈ બોજો વધારે ઉત્પન્ન ન થાય એટલા માટે હું એક જવાબદાર વ્યક્તિ બની અને એમાં સહયોગી બનું છું. કારણ કે સમાજ અને પરિવાર નિર્માણ માટે પરમ પૂજ્ય ગુરુદેવે કહ્યું છે કે વટથી નહીં સમજોતાથી જ જીવનમાં રહેવું પડશે, તો જ આપસમાં એક વેણની સાથે પ્રેમ અને આત્મીયતા બંધાઈ શકશે. જે દિવસે તમે એમ વિચારશો કે હું આ કમાવ છું તો હું પછી કેમ ન રાખી શકું, હું કેમ ન ફરી શકું. 1000 રૂપિયાની સાડી પહેરતા હોય તો નથી જરૂર પહેરવાની, 200 રૂપિયાની પહેરશું ને તો પણ ચાલશે. સાચું સૌંદર્ય સંસ્કારોમાં છે, સાચું સૌંદર્ય સંસ્કારોમાં છે. યાદ રાખજો, બહારના દેશના વેસ્ટર્ન કલ્ચર તરફ આપણે આપની જે આંધળી દોટ મૂકી છે એમાંથી પાછા વળજો, નથી જરૂર. કારણ કે બ્યુટી પાર્લરમાં જઈને આવે ને એને મોઢું ધોવાની બીક લાગે, કારણ કે અસલી ચહેરો દેખાઈ જાય, અસલી ચહેરો દેખાઈ જાય. પણ જેને કાંઈ કરવાનું જ ન હોય એને 25 વારનું છે તોય ચિંતા નહીં, જેવા છે એવા છે. નિખાર અંદરનો લાવો, તમારામાં સદગુણો વધશે તો તમારે માગવાની જરૂર નહીં પડે. તમને ઘરમાંથી સામેથી વ્યક્તિ કહેશે કે નહીં તે આટલા વખતથી કાંઈ નથી લીધું, ચાલ લઈ લે. એવું તમારું વ્યક્તિત્વ બનાવો, તમારું વ્યક્તિત્વ એવું બનાવો કે ઘરની વ્યક્તિ ઘરના વડીલો એમ કહે કે ના બેટા 200 રૂપિયા પર્સમાં રાખી મૂક, ક્યારેક કામ લાગશે, ક્યાંક ક્યાંક અચાનક જરૂર પડી જાય. પણ આ તો માતા પિતાને પણ પૈસા સંતાડીને રાખવા પડે, કેમ આનું ઠેકાનું નહીં. એને તો કઈ લેવાનું મન થઈ જાય તો ઉપાડીને ચાલવા માંડે, પછી કહેશે કે મમ્મી આ તો હું લઈ ગઈ, તો પછી શું કરી લઉં. પછી મમ્મી ખીજાય ને લડે ને ગમે તે કરે, કઈ નહીં એ તો ખીજાયા કરે. આવી જ કર્યો ના ચાલે. બેટા તમારી પાસે પરમ પૂજ્ય ગુરુદેવ અને પરમ વંદનીય માતાજી એવી આશા રાખી છે, એવી આશા રાખી છે કે આવતા દિવસોની આ દુર્ગા શક્તિ જે ભટકી ગઈ છે એને જો સાચો રસ્તો મળી જશે ને તો બેટા એ આ રાષ્ટ્રની જનની બની શકશે અને આ રાષ્ટ્ર માટે એટલા ઊંચા આદર્શો સાથે પોતાનું જીવન જીવશે. હા, આદર્શોની સાથે જીવન જીવવું હશે ને તો સાહસ જોઈશે, સંયમ જોઈશે. પણ આજે સંકલ્પ કરો કે માં તે જે જીવન ખપાવી દીધું છે ને અમે આજથી સંયમિત રીતે જીવન જીવવા માટે તૈયાર થઈશું. તૈયારી બતાવો, સંયમ રાખવો પડશે. માતાજીના ઘરેથી, એમના પિતાજીના ઘરેથી એમને 200 તોલા સોનું આપ્યું હતું, 200 તોલા સોનું. પરમ પૂજ્ય ગુરુદેવ જ્યારે મથુરાની અંદર તપોભૂમિનું નિર્માણ કરવા માંગતા હતા, 200 રૂપિયામાં ઘર ચલાવતા હતા, અને ભૂતિયું મહેલ કહી શકાય ને એવી અખંડ જ્યોતિનું સંસ્થાન આજે પણ મથુરામાં છે, જ્યાં પ્રેસનું કામ ચાલે છે, જ્યાં ગુરુદેવે રહીને 24 લાખ ગાયત્રી મંત્રના જે પુરસ્કરણ પૂરા કર્યા. એક નાની સરખી રૂમ છે, મોટું ભવન છે, પણ જે રૂમમાં નાની સરખી ઓરડીમાં બેસીને એમને ગાયત્રી માતાની સ્થાપના કરી અને અખંડ જ્યોતિની સામે બેસીને જે તપશ્ચર્યા કરી એ આખું ભૂતળાનું ભવન હતું, એમાં કોઈ રહે જ નહીં. જે રહેવા છે ને એને બીજે દિવસ ખાલી કરવું પડે. પરમ પૂજ્ય ગુરુદેવે કહ્યું કે આમાં કોઈ રહેતું નથી ને, ઓછા પૈસામાં મને ભાડે મળતું હોય તો પછી મારે ચાલશે, મારે ભૂતળાની જોડે વાંધો આવશે નહીં. કારણ કે મહાકાલ છે, આ તો મહાકાલ છે, એને તો ભૂતડાને જાન લઈને ચાલવાનું હોય, એની સાથે તો ભૂતડા જ નાખતા ને કૂદતા હોય, ડાકલા વગાડતા વગાડતા. હે, ભૂતડા ને ડાકણા ને શાકણા ને બધા એ લઈ લઈને ચાલતું હોય એટલે એને કશું ન થાય. ગુરુદેવે એ ભવનને ભાડે રાખ્યું, તેમાં રહેવા માટે ને એમાં બધું કામ શરૂ કર્યું. હાથથી પ્રેસ ચલાવતા, માતાજી જાતે ભોજન બનાવતા, જેટલા આવે એને જાતે જમાડતા, એક મિનિટનો એક ક્ષણનો પણ સમય ગુમાવ્યા વિના એમને તિલ તિલ કરી તપી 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 અને આ રાષ્ટ્ર માટે પોતાની કેટલી બધી અંતરની ભાવનાઓને લઈ અને તેઓએ પોતાનું જીવનને સમર્પિત કર્યું અને આહુતિ આપી દીધી. આ ઊંચો આદર્શ જે માએ બતાવ્યો છે ને એ માની દીકરીઓ બનજો, એ માનસ સંતાન બનજો. અને એ આદર્શ સાથે જીવશે ને એ વ્યક્તિનું મહત્વ છે. જે આદર્શ સાથે જીવે એ વ્યક્તિનું મહત્વ છે. મહત્વ એનું નથી કે જે સ્વચ્છંદી બનીને જીવે. નાચ ગાન કરનારી કેટલી બધી એવી યુવતીઓ છે, શું એનું મહત્વ છે?
छता आज मानस भटकेलो छे ने एटले जो एम कहेवामां आवे ने के अहीं काजोल आवानी छे के श्रीदेवी आवानी छे तो लोको तूटी पड़े जाने के मोटी देवी स्वर्गमांथी उतरवानी न होय एम एना दर्शन करवा माटे अने कोई पोताना साचा जीवन ने लईने चालता चालता संसार ने सुखी करवा माटे पोताना जीवन पथ ने एटला ऊंचा लक्ष्य तरफ चलावी रह्यु छे ए आवे तो आ तो नवरास बधाय એના તરફ આપણું લક્ષ નથી કેમ આટલા બધા આટલામાંથી બધા જે બેઠા છો એમાંથી પહેલી વાર કેટલા આવ્યા છો ખૂબ સરસ એટલે ઘણા બધા એવા છે કે જેને ગુરુદેવ કોણ છે એ કેટલાને ખબર છે બરાબર એટલે બીજાને નથી ખબર બરાબર ને એવું ને એટલે હું એટલે પૂછું છું કે ગુરુદેવનું જીવન ઝરમર થોડુંક આપણે એના ઉપર ધ્યાન દોરીશું કે કોણ છે ગુરુદેવ હું બોલું તો છું કે પરમ પૂજ્ય ગુરુદેવ પરમ પૂજ્ય ગુરુદેવ એમનું નામ કેટલાને ખબર છે જવાબ ઊભા થઈને આપવાનો બોલ ચાલો પાછળ કોણ બોલશે બોલ બોલો આ બાજુ બોલ સરસ એટલે બધાને નામ ખબર છે બરાબર આપણી શ્રદ્ધા કેશોર ચોપડીમાં છે પછી તમને જે દેવ સ્થાપના આપી છે એમાં પણ છે ગુરુદેવ શ્રી રામ શર્મા આચાર્ય માતાજી શું નામ છે એક સાથે બોલો સરસ માતાજીનું નામ છે ભગવતી માતા બરાબર આ માતાજી અને ગુરુદેવ એક ઋષિ પરંપરાને અનુરૂપ જીવન જીવી ગયા અને એ બતાવી દીધું કે ગ્રહસ્થ ધર્મને નિભાવીને પણ સંસારની સેવા સમાજની સેવા અને ભગવાન સુધી પહોંચી શકાય એ કામ આપણે કરી શકીએ છીએ ગુરુદેવને જ્યારે નાનપણમાં કાલે કીધું હતું ને કે એમના દીક્ષા ગુરુ પંડિત મદન મોહન માલવીયાજી દ્વારા દીક્ષા પ્રાપ્ત કરી ગાયત્રી મંત્ર આપ્યો જપતા જપતા 16 વર્ષની ઉંમરમાં તેમની ગુરુસત્તા હિમાલયમાંથી દોડતી આવી એમના ઘરે જ્યારે સવારે બ્રહ્મ મુહૂર્તમાં ધ્યાન કરી રહ્યા હતા જપ કરી રહ્યા હતા ત્યારે જે દીવો પ્રગટાવે ને દીવો ચાલુ કરીને પછી આપણે જપ કરવા બેસીએ ને એવી રીતે જ્યારે બેઠા ત્યારે એ દીપકમાં એટલો બધો દિવ્ય પ્રકાશ થયો કે આખી રૂમ પ્રકાશથી ભરાઈ ગઈ એટલે 16 વર્ષની ઉંમરનો દીકરો કેટલો હોય તમારામાંથી 16 વર્ષના બહેનો છે દીકરીઓ છે એટલે ખબર છે કેવા હોય એકદમ ડરી ગયા ગુરુદેવ બી ગયા કે આટલો બધો પ્રકાશ ક્યાંથી આવ્યો શું થશે શું થશે અને જ્યાં ઊભા થઈને દોડવા ગયા તો દોડી ન શક્યા બોલી ન શક્યા ત્યારે એ પ્રકાશમાં એમની ગુરુસત્તાએ દર્શન આપ્યા તમારા દેવ સ્થાપનામાં હિમાલયની અંદર નાના સરખા દાઢીવાળા ગુરુદેવ છે જુઓ છે છે ને એ ગુરુદેવ એને દર્શન આપ્યા અને કહ્યું કે બેટા હું તો તારા 3 જન્મોથી તારી સાથે છું 3 જન્મોથી અને તારી પાસે કેટલા દિવ્ય કામ સંપન્ન કરાવ્યા છે એના 3 જન્મની વાત કરીએ તો 16 વર્ષના ગુરુદેવ વિચાર કરે કે મારા વરી કેવા 3 જન્મ હશે શું હશે આ કેવી વાત કરતા હશે એટલે વિચારવા લાગ્યા ત્યારે ગુરુએ દ્રષ્ટિ કરી ગુરુની દ્રષ્ટિ બધા જ પડદાને ખુલ્લા કરી દે ગુરુની એ અમી દ્રષ્ટિ આપણે મેળવવાની છે ગુરુદેવ વિચાર કરતા હતા ને ત્યારે બધો પડદો ખોલી નાખ્યો અને દાદા ગુરુદેવે દિવ્ય દ્રષ્ટિ આપીને કહ્યું કે જો હું તને તારા પાછળના 3 જન્મ બતાવું છું આંખો બંધ કરી દે અને જ્યાં ગુરુદેવે આંખો બંધ કરી એમના 3 જન્મોના દર્શન કરાવ્યા તમારી શ્રદ્ધા કેશ્વરમાં પાછળ જોઈ લો શ્રદ્ધા કેશ્વર ચોપડીમાં પાછળ જોઈ લો જોયું જો તમે બરાબર ગહનતાથી આ વસ્તુને બહુ ધ્યાનથી ધ્યાનમાં રાખજો એમનો પહેલો જન્મ બતાવ્યો હતો કોણ છે સંત કબીર પહેલો જન્મ હતો સંત કબીરનો સંત કબીરનું જીવન ચરિત્ર જોયું છે અજન્મા કહેવાય છે જન્મ્યા નથી પ્રગટ થયેલા છે આમય ભગવાનનું
भगवान जारे जारे संसार में आया है त्यारे एनु अवतरण बताव्यु छे, जन्म नहीं परंतु तेनो प्रागट्य बताव्यु छे, एनी चेतना नो अंश जन्म भले माथी लीधो छे पण एनी अंदर विशेष चैतन्य जारे बाळकना जन्म पछी प्रभु एमां प्रगट थाय छे। कबीर प्रगट थयेला छे। बीजो जन्म हतो समर्थ स्वामी रामदास, कोना गुरु छे खबर छे? आंगळी ऊंची करवानी। समर्थ गुरु रामदास कोना गुरु छे? छोकरियो पहेला बोलो बोलो। हाँ चलो पाछळ बोलो, पाछळ पाछळ हैं। चलो बीजू कोण कहेशे? आ बाजू, आ बाजू कोई आंसर नहीं आपे? चलो समर्थ गुरु रामदास कोना गुरु हता? आंगळी ऊंची करो ने, आ तो छे मोटी बात। शिवाजी, समर्थ शिवाजी ना गुरु हता समर्थ स्वामी रामदास। अने त्यार पछी कोण छे? रामकृष्ण परमहंस कोना गुरु हता? स्वामी विवेकानंद। आवा समर्थ गुरु नी साथे जे व्यक्ति जोड़ायो ए व्यक्ति नथी रह्यो, ए समर्थ बनी गयो छे। सारा विश्व में भारतीय संस्कृति नो डंको वगाड़नार नरेंद्र माथी स्वामी विवेकानंद नु निर्माण रामकृष्ण परमहंसे कर्यु। मराठा राज्य नी रक्षा करवा माटे जे शक्ति प्रदान करी, भवानी नी तलवार जेने आपी, समर्थ गुरु रामदासे आपी हती। कोने आपी हती? शिवाजी ने आपी हती, जेने हनुमान अखाड़ा चारे बाजू खोली दीधा, युवा शक्ति ने आवाहित करी अने कह्युं के तमारी अंदर छे बळ, छे शक्ति, छे साहस, छे शौर्य, छे एने जगाड़ो अने आ राष्ट्र नी अंदर जे मोगलो आपनी जे संपत्ति ने लूटवा आवी रह्या छे एने जड़बातोड जवाब आपो। रण संग्राम में लड़वा माटे आ राष्ट्रना एवा युवानोने तैयार कर्या हता अने एवी वीरांगनाओ हती आ राष्ट्रनी अंदर के पोताना पतिने विजय तिलक करती अने कहती के जाओ रणभूमिमां जाओ, लड़ता लड़ता तमे वीर गतिने प्राप्त थशो ने तो हूँ शौर्य अने साहस साथे संसारने कही शकीश के मारा स्वामीए पण भारत भूमिनी रक्षा माटे, जन्मभूमिनी रक्षा माटे पोतानुं योगदान प्रदान कर्युं हतुं। एवी वीरांगनाओ हती। આપનામાં શું સાહસ છે, શું શૌર્ય છે? નથી ઉઠી શકતા, નથી બે કલાક બેસી શકતા, 25 વખત ઉઠ બેસ કરવી છે, આમથી આમ પગ હલાવવા છે, નથી બીજાને બેસવા દેવા, શું કરશો તમે? ભારતની સંસ્કૃતિના એ શૌર્યવાન શ્રેષ્ઠ વ્યક્તિત્વને વાંચો, ઓળખો। નારી જાગૃતિ અભિયાનનો સેટ લેવાનું કીધું, કેટલાય લીધો? એની સાથે બીજો 25 રૂપિયાનો સેટ કેટલાય લીધો? બસ આટલા જ। અહીંયાથી છૂટ્યા પછી બધી જ દીકરીઓએ આ સેટ લેવાનો છે, ફરજિયાત ફરજિયાત લેવાનો છે। તમે છે ને બિસ્કિટ છો, બિસ્કિટ શું છો? પંચ્યાનો ખાવાનો નહીં, ખાવાનો નહીં, શેનો? સોનાનો। તે તો કેટલું સારું લાગે સોનાનો બિસ્કિટ કે તો, પણ સોનાનો બિસ્કિટ હોય ને તો સોનાના બિસ્કિટને પહેરાય ગળામાં, શું કરવું પડે? ઘરેનું બનાવવું પડે ને, ઘરેનું બનાવવા માટે સોનાના બિસ્કિટને શું કરે? આજે વગાડી જ નાખું છું તમને, ઉભા રહો, આજે તમને એવા વગાડું છું, એવા વગાડું છું ને એટલા ઓગળી જવા જોઈએ, જે ઓગળી જાય તો જ એમાંથી સરસ મજાનું ઘરેણું બને, એમ આજે તમે ઓગળવા તૈયાર થઈ જજો। જો ઓગળી જશો તો જ તમારામાંથી એક સુંદર, એક નવો નિખાર, નવી ચેતના, નવી શક્તિ, નવું સાહસ, શૌર્ય લઈને અહીંયાથી વિદાય થવાનું છે, હે, એવા બનીને જવાનું છે। ઘરે ગયા પછી મમ્મીનો ફોન આવવો જોઈએ કે મારી આ ક્યારે 7 વાગ્યા પહેલા ઉઠતી નહોતી, ખબર નહીં શું કરી દીધું છે, આ 5 વાગ્યાની ઊભી થઈ જાય છે, માડા લઈને બેસી જાય છે, આ ફોન આવવો જોઈએ, હું રાહ જોઈશ,
રાહ જોઈશ. હા, તમારી મમ્મીને ફોન કરાવજો. પણ મમ્મી ફોન ક્યારે કરશે? હે, તમે 7 વાગે ઉઠશો ત્યારે. ક્યાં તો શિબિરમાં જઈને આવી હતી એવાને. પણ હું નહીં રહેવા દઉં, હું ઓગાડી જ નાખીશ તમને. મારે તમને ઓગાડવા જ છે, બરાબર ઓગાડવા છે, અને એવા બીવામાં ઢાળવા છે. બોલે છે બિસ્કિટ કસુઈ? એને હું ઓગાડી નાખે તો બોલે છે? ઓગડી જાય છે ને? તમારું ઓગડવું છે કે નહીં? અવાજ જોઈએ, ઓગડવું છે કે નથી ઓગડવું? હા તો બરાબર. અને એવા ઓગડી જાઓ, એવા ઓગડી જાઓ કે તમે જે આવ્યા હતા એ હવે ન હોવા જોઈએ. તમે જેવા આવ્યા હતા એવા હવે મારે નથી જોઈતા. હવે તમે અહીંયાથી એક નવી ગુરુદેવની પ્રેરણા શક્તિ, માતાજીનું મમત્વ અહીંયાથી લઈને વિદાય થશો. ઘરે ગયા પછી આજ સુધી ક્યારે આ કેડો માખી નથી વળી? ક્યારે મમ્મીને પોતું નથી લગાવવા લાગ્યું? ક્યારે મમ્મીને વાસણ નથી ઘસવા લાગ્યા? ક્યારે કામ નથી કરવા લાગ્યું? પણ અહીંયાથી ગયા પછી શું કરવાનું છે? મમ્મી ચાલ તું બેસ, લાવ હું પોતું કરી દઉં, લાવ હું આ સાફ કરી નાખું, લાવ હું કચરા પોતા કરી દઉં, હું વાસણ ઘસી નાખું, હું કપડાં ધોઈ નાખું. તો મમ્મી કહેશે કે ઓહો હો, આટલો બધો ફેરફાર. પછી બેન મમ્મી છે ને ફોન કરશે, જે બેન તમને લઈને આવ્યા હશે એને પહેલા ફોન કરશે. હવે બીજી શિબિર ક્યારે છે? પહેલો ફોન એવો કરશે કે બીજી શિબિર ક્યારે છે? અમારી લાલીને લઈ જજો જોઈ, આમાં ટીનીને લઈ જજો. હે, કહેશે ને તમારે મમ્મીને એવી ખુશ જોવી છે કે નથી જોવી? જોવી છે. મમ્મીને કદી દુઃખ ન થાય, મમ્મીને બહુ આનંદ થાય તમારાથી, તમારે મમ્મીને એવી જોવી છે? તો બદલાવાનું છે કે નહીં? હવે ઊંઘ આવવી જોઈએ. હવે અહીંયાથી કોઈ પણ ક્લાસ છોડીને બહાર જવાનું? હા, અત્યાર લગીને આપણે ફાંફામાં લીધા, હવે નહીં. આજથી બરાબર સ્ટ્રીક, આજથી બરાબર ઓગાળવાની શરૂઆત. કારણ કે પહેલા છે ને, પહેલા દિવસે સીધો બિસ્કિટને ઓગાડે નહીં, પહેલા થોડા થોડા અથોડા મારીને પાતળો કરે. આ 1-2 દિવસ ગયા આપણા, હવે ત્રીજો દિવસ, મધ્ય દિવસ, એટલે બરાબર ઓગાડવાની પ્રક્રિયા શરૂ. હવે આજથી જો તમે, આજે આટલું આમથી આમ હાલવાનું નથી. હવે કોઈ પણ ચીજ હવે તમારી ચલાવી લેવામાં નહીં આવે. તમે જમશો ને ત્યાં હું જોવા આવવાની છું. હવે ભલે મારે ગમે તેટલી દોડધામ થાય તો ભલે થતી, પણ હવે હું ત્યાં આવીશ. તમે જમશો ને, ખાતા હશો ને તમે, તો મને બહુ આનંદ થશે. તમને ખાતા જોઈને મને બહુ ગમશે કે હા, માં અન્નપૂર્ણાનો અવતાર કેવી સરસ ખાઈ રહી છે. હા, પછી તમારી ડીશ તમારે કેવી બનાવવી પડશે? હા, બરાબર. ગુરુદેવ ભૂતિયા મહેલમાં રહેવા ગયા. થોડા દિવસ પછી ગુરુદેવ નીચે રહેતા તો ઉપર રાત્રે હળિયાદોટ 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 સંભળાતી, ધબ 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 અવાજ. ગુરુદેવ ફાનસ લઈ અને ઉપર ગયા તો કેટલાક ભૂતડા નાચતા હતા ને કૂદતા હતા. એટલે ગુરુદેવે કહ્યું કે શું પ્રોબ્લેમ છે તમને મારી સાથે? હું તમને હેરાન નહીં કરું, તમારે મને હેરાન નહીં કરવાનું. તમે ઉપર રહેજો, અમે નીચે રહીશું, અમને શાંતિથી રહેવા દો. આ વાંચો, ચેતનાની શિખર યાત્રા પુસ્તકમાં ગુરુદેવે સ્પષ્ટ લખ્યું છે. ત્યારથી ક્યારેય મને એનો અવાજ નથી આવ્યો. તેઓ સમજી ગયા કે મારે અહીંયા રહેવાય નહીં. ભાગ્યા ભૂતડા, એ પ્રેત છે. જે અવાવરૂ જગ્યા હોય ને ત્યાં એ લોકો પોતાનો અડ્ડો જમાવે છે. એટલે અવાવરૂ જગ્યામાં ક્યારેય એકલા, બપોરનો સમય હોય, રાત્રિનો સમય હોય, કદી ન જાઓ. એવી જગ્યા હોય છે. પ્રેતનું પણ એક આખું પ્રેત યુ લોક છે. એટલે તો આપણા પિતૃઓને આપણે યાદ કરીએ છીએ. ક્યાંક આપણા પિતૃને કદાચ કોઈ એવી ઈચ્છા રહી ગઈ અને કદાચ પ્રેતીઓની મળી તો એ દુઃખી થતા હોય. એટલા માટે તો દર અમાસ, આ યાદ રાખજો, દર અમાસ 5 દીપક ઘરના દરવાજા ઉપર કરજો. 24 વાર ગાયત્રી મંત્ર બોલી સ્વાહાની સાથે ભાવનાત્મક આહુતિ આપજો. 5 મહામૃત્યુંજય મંત્ર બોલજો અને તે સમયે
પિતૃઓનું સ્મરણ કરીને કહેજો, હે પિતૃ દેવતાઓ, તમે જ્યાં પણ હોવ ત્યાં તૃપ્ત થાવ, તૃપ્ત થાવ, તૃપ્ત થાવ. આ ત્રણ વખત બોલજો, આપને હૃદયની ભાવના પિતૃલોકમાં પહોંચશે અને પિતૃઓ તૃપ્ત થશે. પિતૃઓ તૃપ્ત થશે ને તો જે દેવો ન આપી શકે એ એ અનંત વરસાદ પિતૃલોકમાંથી પિતૃઓ કરે. પિતૃઓ ખુશ થઈ જાય ને તો પિતૃઓ આપણા જીવનને ભરી દે, કદી કોઈ પણ વાતની ખોટ ના રહેવા દે. એટલે પિતૃઓને અમાસના દિવસે સ્મરણ કરી બની શકે તો પીપળાને પાણી ચડાવી આવજો અને તુલસી ક્યારા ઉપર દીવો કરજો અને સંધ્યાકાળે પાંચ દીપક કરી અને આટલું કરજો. તમે જુઓ જીવનમાં એક વિશેષ પરિવર્તન આવશે. પરમ પૂજ્ય ગુરુદેવે એ સમયમાં ત્યાં રહી અને 200 રૂપિયામાં માતાજી ઘર ચલાવતા હતા. 200 રૂપિયામાં તમને ખબર છે કે કોઈ પણ કાર્ય થાય છે ને ત્યારે એની પાછળ પોતાની જાતને ઘસી નાખવી પડે છે ત્યારે કોઈ કાર્ય સંપન્ન થાય છે. માતાજીના દીકરી શૈલુ દીદી અત્યારે જે શાંતિકુંજમાં જે સંચાલન કરતા બેઠા છે, જે સતત માતાજીની શક્તિઓને લઈ, ગુરુદેવની શક્તિઓને લઈને આશીર્વાદ વહાવે છે, એ શૈલુ દીદીએ જ્યારે માતાજીને વિદાય આપી ને ત્યારે વિદાયના સમયે એક બાજુ માતાજીના અંતિમ સંસ્કાર થઈ રહ્યા છે અને દીદીએ પ્રવચન કર્યું હતું. એમાં દીદીએ કહ્યું હતું કે એ માં મેરી માં નહીં હૈ, એક મેરી માં કો વિદા નહીં દી હૈ, પૂરે વિશ્વ કી માતાજી કો હમને વિદા કિયા હૈ, પૂરે વિશ્વ કી માતાજી કો મેને દેખા હૈ કે યે માને હમકો છોડકર સંસાર મેં સે આયે હુએ કહી બચ્ચો કો ઇતના પ્યાર લુટાયા હૈ, ઇતના પ્યાર લુટાયા હૈ, ક્યોંકિ હમને દેખા હૈ, હમને અનુભવ કિયા હૈ. જબ મથુરા મેં રહેતે થે તબ કઈ ક્ષેત્ર મેં સે લોગ મિલને કે લિયે આતે થે, માતાજી ઉનકો ખિલાને પિલાને મેં ઇતની વ્યસ્ત હો જાતી થી કે માતાજી હમકો ભૂલ જાતી થી. જબ હમે બહોત ભૂખ લગતી થી તબ હમ માતાજી કે પાસ જાતે થે, માતાજી હમે કુછ ખાના તો દે દીજીએ. તબ માતાજી કહેતી થી અચ્છા બેટા, કામ મેં વ્યસ્ત રહેતી થી ઇસલિયે ઉનકો હમારા ધ્યાન નહીં રહેતા થા. માતાજી કહેતી થી કે અચ્છા બેટા, મેં તુજે પેંડા ખેલાતી હું, રોટલી બનવા માટેનો લોટ બાંધેલો હોય ને એમાંથી એક ગુલ્લુ લેતા, ગોળ બનાવી દેતા, લોટમાં રગદોડી દેતા અને કાચા લોટના ગુલ્લા માતાજીએ તેના બાળકોને આપ્યા અને કીધું છે અચ્છા બેટા એ પેંડા ખા લે, એ પેંડા ખા લે. એ માતાજીને હમકો કચ્ચા આટા ખિલાયા હે ઓર દુનિયા મેં સે આયે હુએ લોગો કો ઉન્હોને અપને હાથ સે રોટી બનકર ખિલાઈ હૈ, પોતાના હાથે રોટલી બનાવીને આવનારા લોકોને રોટલી ખવડાવી અને એના બાળકોને એને કાચો લોટ ખવડાવ્યો. જબ આ માતાજી કો કહેતે થે કે માતાજી મેં દૂધ પીના, દૂધ ઘર મેં નહીં રહેતા થા કે પૈસા નહીં થા, દૂધ જ્યાતા આતા નહીં થા. તબ માતાજી શક્કર ઘુલ કે ખાંડ પાણીમાં નાખી ઓગાળી અને એમાં થોડુંક લોટ નાખી દે એટલે પાણી ધોળું થઈ જાય અને એ લોટ ઓગાળેલું પાણી માતાજી અમને પીવડાવતા અને કહેતા કે બેટા તુજે દૂધ પીના હે, અચ્છા બેટા એ દૂધ પી, એસા દૂધ પીલા પીલા કે માતાજી ને હમે જીવન મેં ચલના સિખાયા હૈ. હમ ઉસ માતાજી કે સંતાન હૈ જિન્હોને અપને બચ્ચો કો કભી નહીં કોઈ ધ્યાન નહીં રખા ઓર દુનિયા મેં સે આયે હુએ લોગો કો ઉન્હોને અપને હાથ સે ખિલાયા હૈ. કોઈ પણ કાર્ય થાય છે ને તો એમ એમ નથી થતું, એની પાછળ પોતાનું ઘર પૂરું સમર્પિત થઈ જાય છે ત્યારે આ મિશન ઊભું થયું છે. અને એ મિશનની ધરોહર બનવા જા આપ જઈ રહ્યા છો ત્યારે યાદ રાખજો કે હવે મારું સમર્પણ કેટલું. જીવન માત્ર પોતાના મોજ શોખ માટે જીવી દેવું ને એ તો પશુઓનું કામ છે બેટા, આપણે પશુ નથી, આપણે તો એક માનવતાની ભાતિ જીવવું છે. આપણે તો સંસારમાં એક ઊંચું આદર્શ લઈને જીવવું છે, ઊંચું મસ્તક રાખીને ચાલી શકીએ એ રીતે જીવવું છે. નારી તો પૂજનીય છે અને પૂજનને પાત્ર આપણું વ્યક્તિત્વ બનાવવું છે. અને જ્યારે મથુરા તપોભૂમિનું નિર્માણ કરવાની ગુરુદેવે
विचारणा मुकी तमाम परिजनों ने कहूं कि मैं आपके पास मांग नहीं रहा। गुरुदेव ने पण कितनी मजबूरी गुरुदेव ना पिताजी जे काय आपिए बद्धु वेची दीधु। गुरुदेव ने कहूं कि मैं आपका कुछ नहीं लूंगा, समाज के लिए मैं उनको अर्पण कर दूंगा। एना पिताजी तरफ थी मड़ेली तमाम संपत्ति ने अर्पण करी दीधी, वेची दीधु बधु। एमाथी जे काय मळ्यु एमाथी जन्मभूमि आंबलखेड़ा नी अंदर एमने दानकुवरी माता दानकुवरी इंटर कॉलेज बनावी। दीकरियों ने कहीं भणवा नहोती जवा देती देता एटला माटे एमने छोकरियों त्यां भणी सके एटला माटे इंटर कॉलेज बनावी। जमीन वेची दीधी, शक्तिपीठ नु निर्माण कर्यु, एमांथी मथुरा रहेवा आव्या। एमांथी जे काई बचत हती एमां लगावानी तैयारी करी, परंतु एटलामां थई शके एवुं नहोतुं। एटले जे कोई परिजनो गुरुदेवनी साथे ते समये जोडायेला हता ने बहु ओछा हता। परिजनों ने कहूं मैं मांग नहीं रहा हूं, लेकिन मैं ये कह रहा हूं कि आप मुझे सहयोग दीजिए। ये तपोभूमि का निर्माण होने जा रहा है, दधीची ऋषि की तपस्थली है ये तपोभूमि। जी मथुरा छे दधीची ऋषि की तपस्थली छे। बधा परिजनों ने कहूं कि गुरुदेव हमसे जो भी हो सकेगा हम आपके लिए साथ चलेंगे, आपके साथ चलेंगे। माता जी ने गुरुदेव ने कहूं कि माताजी, गुरुदेव माताजी ने माताजी कहता है, माताजी आप हमें क्या सहयोग करोगी। माताजी पोताना पिताना घरे थी आवेलू 200 तोला सोनू लेने आव्या अने ये पोटली गुरुदेव ना चरण में मुकी दीधी अने कहूं कि मेरे इष्ट आराध्य जो भी कर रहे हैं उसमें तन मन धन से मेरा पूर्ण सहयोग है। हे मेरे आराध्य, मेरा हृदय का भाव आप स्वीकार कीजिए। अने माताजी जारे कान माथी मुट्टी पोतानु मंगल सूत्र काढ़ी ने गुरुदेव ना चरण में मुकवा जता त्यारे उबेला तमाम परिजनों रड़वा लग्या। अने रड़ता रड़ता माताजी ने देहात जोड़ी ने कहूं कि नहीं माताजी, आप अपने सुहाग के श्रृंगार को मत उतारिए, हम नहीं देख पाएंगे। हम आपके बेटे हैं, हम जुट जाएंगे, हम मर जाएंगे, लेकिन ये तपोभूमि का निर्माण होकर ही रहेगा। आप उसे मत उतारिए, आप उसे मत उतारिए। जारे परिजनों ए रड़ी रड़ी ने माता जी ने विनंती करी त्यारे माता जी ए सुहाग पहरेलो राख्यो। जारे कोई खपी जाए छे ने त्यारे कोई नवी चेतना शक्ति संसार में जागृत थाय छे। अपनी पासे इतनी बड़ी तो हमें आशा नहीं रखता है, पर इतनी आशा आज जरूर रखी है कि तुम्हारा में एक ऊंचो आदर्श पैदा था। कोई नहीं हाजरी हो तो तुम्हें बेसो यू नहीं, मने जे काम माटे मोकलवामां आवी छे एक काम में मारी पूरेपूरी हाजरी होवी जोईए, एटली ईमानदारी होवी जोईए, एटली ईमानदारी राखो, एटली पात्रता ने राखो, एटली प्रामाणिकता ने राखो। मने कोई जुवे तो हूं बेसू नहीं, मने कोई जोसे, मने कोई मासी मने मारा मारी साथे आवेला ये मने कह तो हूं जाऊं नहीं, हूं जेनी पासे बेसवा आवी छु ने एनी पासे ज बेसीस। मने ए जे आपवा मांगे छे मारे ये लेवू छे, एक भाव आजे राखजो अने तमारी झोली ने खुल्ली करी देजो बेटा, तमारी झोली ने खुल्ली करी देजो। कारण के महाकाले कह्युं छे के बेटा, गुरुदेव रड़ता शांति कुंजनी प्रवचन प्रवचन पंडाल नी अंदर प्रवचन कक्ष छे नी अंदर गुरुदेव जारे प्रवचन करता ने त्यारे दृश के गुरुदेव रड़ी पड़ता अने कहता कि बेटा मैंने इतना सारा तप किया है, इतना सारा तप किया है, मैं उन तप की पूंजी को लुटाना चाहता हूं, लेकिन कोई लेने वाला नहीं आता है। मुझे कितना दर्द होता है, मैं क्या बताऊं, मैं क्या बताऊं, मुझे बहुत दर्द होता है। गाय के थनों में जैसे दूध भरा रहता है तो गाय को बहुत पीड़ा होती है, गाय को बहुत पीड़ा होती है, मेरा बछड़ा मुझे मेरा दूध क्यों नहीं पीता है। माता ना थनों में जारे दूध भराय जाए त्यारे माता ने दुख थाय छे, एनु बाळक दूध पीवे तो ज एने शांति थाय। एम आ गुरुदेव ने खूब दुख थई रह्युं छे, अत्यंत पीड़ा थई रही छे कि मारी शक्ति केम कोई लूटतुं नथी। हे दीकरीओ, तमे एवी बनो कि मारा गुरुदेवना दर्दना भागीदार बनी जाओ। तमे एना अंतःकरणमांथी बहेती ए कृपा दृष्टि ए शक्ति ने ए तपनी पूंजी ने लूटी लो।
તમારી પાત્રતાને એવી બનાવી દો, એવી બનાવી દો. આજ સુધી કદાચ અબોધ અવસ્થામાં, અજ્ઞાન અવસ્થામાં જે કર્યું તે, પરંતુ આજે ખુલ્લા દિલથી એ ગુરુદેવનું સ્મરણ કરજો અને અંતરનું પાત્ર ખુલ્લું કરી દેજો અને કહેજો કે હે ગુરુદેવ, તમે ખરેખર કઈ આપવા માંગી રહ્યા છો ને, તો આ પાત્રની અંદર એવું કઈ ભરી દો કે હવે આ દીકરી અહીંયાથી જાય ને તો ખાલી ન જવી જોઈએ. એક એક દીકરીઓની અંદર તમે એવી શક્તિ ભરી દો, એવી કૃપા દ્રષ્ટિ કરી દો કે હવે જે આવી હતી એ નહીં, એક નવી શક્તિ અને ચેતના સાથે અહીંયાથી વિદાય થાય, એક ચેતના લઈને વિદાય થાય. ગુરુદેવના અનુપમ આશીર્વાદ હતા એટલે તો બેટા આપણે ઘર છોડીને અહીંયા સુધી આવી શક્યા, પરંતુ આપની પાછળ આસુરી વૃત્તિઓ આપણને પાછા પાડવા માટે પાછળ પાછળ અહીંયા સુધી આવી છે, અને અહીંયા સુધી આવી છે એટલે આપણને નથી બેસવા દેતી, નથી શાંતિથી સાંભળવા દેતી, આપણને હેરાન પરેશાન કરે છે, આપણને અહીંયાથી ઉઠાડી મૂકે છે, આપણને અહીંયાથી દૂર લઈ જવાનો પ્રયત્ન કરે છે. જો એના વશમાં રહેશો તો તમે ઉઠી જશો, બહાર નીકળી જશો, પણ આજે સંકલ્પ સાથે પોતાની જાતને ગુરુદેવને સોંપી દો અને કહો કે હે ગુરુદેવ, હવે અમે જેવા હતા એવા તારા શરણમાં, તારા ચરણમાં આવ્યા છે, આપની કૃપા દ્રષ્ટિ કરો અને અમારા બધા જ આવરણોને દૂર કરી દો, અમારી પાછળ પડેલી આસુરી વૃત્તિઓને દૂર કરી દો, એ ભૂત પિશાચ અને ડાકણોને દૂર કરી દો. આપ મહાકાલ છો, આપ મહાકાલ બની અને અમારું રક્ષણ કરો, આપ શિવ રૂપ છો, આપ કલ્યાણકારી ચેતના છો, આપ અમારા હૃદયમાં એ કલ્યાણકારી ભાવના ભરી દો. હે ગુરુદેવ, અમે તમને હૃદયથી એક બાળક બનીને વિનંતી કરીએ છીએ કે આપ શિવ રૂપ છો, અમારા અંતઃકરણમાં એ શિવત્વ જગાડી દો, એ શિવત્વ જગાડી દો. અને આ સચ્ચાઈ છે, આ સચ્ચાઈ છે. જો આ સચ્ચાઈને આપણે હૃદયથી નહીં સ્મરીએ, આ સચ્ચાઈને હૃદયથી નહીં સ્વીકારીએ, તો હવે પછી કદાચ આપના જીવનમાં એવો મોકો નહીં મળે, એવો મોકો નહીં મળે. અને એટલે જ અંતરનો ભાવ કહે છે, બહ સચ્ચાઈ આંખ ન દેખી, કાનો સુની સુનાઈ, ગુરુદેવ હમારે શિવ શંકર વરદાઈ, ગુરુદેવ હમારે શિવ શંકર વરદાઈ. આ નંબરે કાઢો, આ નંબરે કાઢો, નીચે મૂકી દો ચોપડી અને તાળી પાડીને બરાબર હૃદયથી
करे श्रद्धा के सरकारो एक एकान नंबर रूपान अने ताड़ी पाड़ी ने बोलो ऊपर हाथ जरा भाव की ताड़ी पाड़ता जी ने जुओ पेली छोकरियो ए बाजू हाथ ऊपर भूत भविष्य वर